રૂપિયા જોતા નથી, માયા જોતી નથી, મારા બાપની દેવી. હા મારી દેવી, મન પારકા ગામના હિમાડે લઈ જઈ છેતરતી નહીં, મન છેતરતી નહીં. મારા ભાઈઓનો ભાવ મારો પંખીડાનો માળો વિખાવા દેતી નહીં, મારા બાપની દેવી. અને જે ભૂવા થયા હોય ગાંડા દાદા કદાચ હોય તો એને કદાચ કીધું છે છેલ્લી વેળાએ કે મારી મરી બધાઈને જવાનું છો, મારો પેન્ટ પડી જાય ને મને ચિંતા નથી. કદાચ દાદા ગોવિંદ હોય તો કીધું છે, પણ વિખાય નહીં મારી સોલંકીનો આ પંખીડાનો માળો. આ માળો જે છે ને વિખાવાનો દેતી. એ મારી રાખજે રાખજે ધણી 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 બનીને ધ્યાન. પણ કોઈ વડવાએ તારા ભજન કર્યા હોય, તારા નામના હવન કર્યા હોય તો રાખજે મારી પૂજાના પ્રમાણ. આ આપણે ખાવી છે, આપણી કમાણી કાંઈ નથી. માતા તો એમ કહે છે કે દવાખાનામાં ડોક્ટર રજા આપી દે કે 8 દી જીવશે, પણ ભલામણ તારો ભાવ હોય ને તારો વિશ્વાસ સાચો હોય, પણ તો મરી જાય ને 3.5 દી મળતું બેઠું કરીને નો લાવું ને તેથી તો ભલામણ મને એવું ને જાણે નહીં. પણ ખુલ્લી તરવાલની ધાર ઉપર હાલે ને ઈ આ પંસે હો. મને મેલડીને કોઈ છેતરતા નહીં. હું રીજું તો રાજ આપું ને ખીજું તેથી સમજો બાપ માણ બનાવીને ફીરી જાવ. અને એમાં મારી બોડિયાના માર્ગની મેલડી. જગતમાં જેથી સોલંકીનું કોઈ હગું નતું, એ સોલંકીના કોઈ બાવડા ચાલવા વાળું નતું. તેથી એ રાજકોટની બજારમાં મારા મોહણાના આંખની બાલગુર ઉડા આવડા પીડા મારા બાપની દેવી. સાંડો તો છે પણ લે મારી હાલ કંકુના કર. અને આમ જો બધી એટલું મંડાણ આપું પણ મારા બાપની દેવી આમ જો વેળા વેસાઈ જશે હો. તેથી મધરી રાતના સમયમાં એ સમણા પગનો અંગૂઠો ચાલી મારી મોડિયાના માર્ગની મેલડી આવી ઘેરી જા. મેલડી ક્યાં જાય? જૂનો થડો જ્યાં બાવા વળી ગયા હોય ને ત્યાં મારી નનવી બાળકી ચામુંડાને જગાડે માડી આ બેઠી છો, સોટેલા બેઠી છો, ક્યાં છો હાલ? તારા છોકરા રોવે છે, છોકરા લૂંટાય બાપ. સોલંકી પરિવાર માળા કરીને બેઠું છે મળી. કાલ સમય વિયો જશે, માણસો આમ જો અવળું બોલીને ઉભા રહેશે અને આ પંખીડાના માથે જેની અગન ઝાડ લાગશે ને તેની દાદા ગાંડિયાની ભક્તિ, દાદા ગોવિંદની ભક્તિને માથે ભેંસ વળશે હો. તેની વસ્તી મઠડી આવીને કહે છે મારી છોકરા ડુંગરાની મારી વી ભુજાળી મારી રાતની ભોમની દાદા ગાનાના બોલમાં તો સાજી હો. મારો છોકરા રોવે અને તેદી
મારી બોડિયાના માર્ગની મેલડીના બોલ ઉપર ચામુંડા આવીને સોલંકીને કહી દીધું કે રોતો સાનો રહી જા, હવે રોતો સાનો રહી જા, અરે મારા દીકરા ચામુંડ બોલું રોતો સાનો રે. શાંતિ શાંતિ એવી રીતે ગાવું. અગરબત્તી આપો ફેરવો બધા. રોવાય નહીં દીકરીઓ, રોવાય નહીં, શાંતિ રહી જાઓ, સાના રહી જાઓ. હવે માં જાગી છે, બધું સારું કરશે, બંધ થઈ જાઓ, માતાને પગે લાગી લેવ. એ દીકરીને કે સાની રજાને પગે લાગી લે, બધું સારું કરી દે છે. કોણ એમના બાપા કોણ? અરે એ તો અમર કરી દીધા ભલા માણા. હે દીકરીને કે સાની રહી જા, તારા બાપનું નામ લે એટલે ચામુંડા આવે, મેલડી આવે, દીકરીઓને માથા હાથ ફેરવો આવે. હે રોવાય નહીં, સાની રહી જા, પગે લાગી લે, નહીં રોવાનું. બધાને જતું રહેવાનું. એક દે 92 લાખ માળવાનો રાજા હતો તો વી ગયો ને આપણે વૈયા જવાના છીએ, કાંઈ એવું નહીં કરવાનું. પગે લાગો. પણ અમે આવી ઉતારો કર્યો, અરે રે તને જબર વસીલો જો, પણ રે પાદર તમારું પોરહા ગારું કો, અરે રે યોલું પાદર તમારું યો પોરહા. એક દિનો સમય એવો આવશે ને કાળ બધાને લઈ લેવાનો, તેમાં છૂટકો નથી. પણ કરણી કંઈક હારી છે ને તે જગતમાં તમને યાદ કરશે. એ અમારા ભરતભાઈ માં ચામુંડાનું નામ લેતા લેતા જદી અંતર હાથમાં છોડ્યો હશે તેથી માં ચામુંડાએ કીધું છે કે દીકરા બધાને જવાનું છે, પણ ચિંતા ન કરીશ, હજુ હું બેઠી છું બાપ. હે જગતમાં બાપ મનખા ભયા જવાના, પણ કળની દેવી બેઠી છે, પૂરો પૂરો બાપ બેઠો છે. ચિંતા ન કરો. અને આવો ધર્મ ધજાવાળો બાપ બેઠો હોય, મા માટે બધાએ ગાયું છે, પણ બાપ માટે ઉપાધિ કાય તું કરમાં હજી હું બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું. મા હોય બાપ હોય, અને આપણે આપણા મા બાપ ખોયા હોય એને ખબર હોય, દુઃખ તો લાગે. પણ મઢવાળી માતા કહેતો કે દીકરા હું માન બાપ બે થઈને બેઠી છું. ગામની માલિકો એક દીકરી હતી, એના મા બાપ વહી ગયા, અને એમ કહે છે કે 3 વર્ષનો દીકરો, 2 ભાઈ બોન, 7 વર્ષની દીકરી, 3 વર્ષનો દીકરો. મા બાપ કોઈને એવી દીકરી શું કરે? માં ચામુંડા ગોખલો નાનો એવો દીકરી માં ચામુંડા આગળ કે મારો બાપ વહી ગયો, મારી મા વહી ગઈ. બાપ તો મેં જોયો નતો, નાની હતી ને મારી મા. પણ એને કીધું એટલું કે મારા મા બાપ મરી ગયા,
પણ મારી ચોટીલા ડુંગરની દેવી મારી વી બુજળી તું નો મરી જાતી હો, તું મરી જાય તેથી મને દીકરીને કોણ બાવડું ચાલશે? મારો 3 વર્ષનો ભાઈ છે, 1.5 વર્ષનો મૂકીને મારી માં ગામતરું કરી ગઈ, મારો બાપ ગામતરું કરી ગયો. આડોશી પાડોશી એમ કહેવાય છે કે બેટકો રોટલો આપી જાય, ખાઈ લે, કારણ કે દીકરી કામ તો કરી કે નહીં. નાના ભાઈને મૂકીને ક્યાં જાય? પણ પછી થોડો સમય ગયો ને આડોશી પાડોશી બીજા ગામને કીધું કે બેટા આમ બેઠા બેઠા નોખવાય કાંઈક કામ કરાય. અને તેથી દીકરીને આંખમાં આવડાને ઢગલો પડ્યો ને બાપની દેવી આગળ થઈ કે માં હવે શું કરું? એમ તેથી મઠડામાંથી બાપ કંઈક વડવાની કમાણી છે, ગાંડા દાદા જેવી કમાણી છે, ગોવિંદ દાદાની. તેથી ચોટેલા વાળી દેવી લાંબો હાથ કરીને કીધું કે દીકરી તને કામ આવડશે? કે કામ બીજું જ ન આવડે, પણ મને ફલાણા ભાઈ કહેતા હતા કે વાસણ ધોવા આવી છે તો તને 5 રૂપિયા આપીશ. ઘણા સમયની વાત છે. તો દીકરી જા, કારણ કે કર્મ કર્યા વગર ફળ મળતું નથી. હું તો કર્મ કરો એને ફળ આપવા વાળી છું. હું તને ઢગલો નહીં કરી દઉં, કામ તો તારે કરવું પડશે, બાકી ફળ હું આપીશ. પણ કે મારો ભાઈ થાય કે સવારના પોરમાં જાગીને મને પગે લાગીને એક હિંચકો તું નાખ અને કામથી પાછી આવે ત્યાં જો હિંચકો બંધ થાય ને ત્યારે ચોટેલા ડુંગરની દેવી મટી જાવ. ભલા મણાએ આવે દેવી શું કામ ન આવે? હયાના ભાવથી છોકરો હાંકડો ચિથરાનો ઢીંગલો હોય ને તો ધૂણવું પડે. પણ આજના સમયમાં કોઈનો ભાવ નથી. ભાવ નથી. કીધું નહીં કે હું તો ભાવ નહીં પૂછ્યું. તમે એમ કહો કે માડી તું બોલ, તું કે કરી દેવું. આપણે કાંઈ નથી કરી દેવાના. 100 વિદ્યાર્થી હોય ને એક જ માસ્ટર ભણાવતા હોય, સાંભળી લેજો, બહુ પાણી જેવું કરીને તમારે ગળે ઉતારું. 100 વિદ્યાર્થી હોય ને એક જ માસ્ટર ભણાવતા હોય, એ 100 જણા સાંભળતા હોય, પરીક્ષા આવે ત્યારે 100 પાસ નથી થતા. થાય છે એ માસ્તરનો વાંક નહીં, ભણતરનો વાંક. એની ભૂલ ભણતરની હોય. જેની ધગસ હોય ઓલું હોય એ તો 99% પાસ થઈ જાય. તેથી દેવ એમ કહે છે કે જેથી હું બોલ માનું, જેથી મારી હામાં બેવો આખી વસ્તી. અને જો તમારા ભણતરમાં ભૂલ પડવા દેવું તો બાપની દેવી ધર્મ હારી જાવ. કારણ કે તમે વિચાર કરો, આપણા બાપ દાદાને 100 રૂપિયાની સાયકલનો વ્યાજ નતો. સાયકલનો વ્યાજ નતો, અત્યારે 4 વ્હીલમાં ફરે. તેથી અત્યારે માં કે ભૂલી ગયા ભલામણે કે દુનિયા અમારી કોઈ હગી નહોતી, અમારી જેથી દુબળી દશા હતી, કોઈ નહોતું તેથી મારી ચામુંડા હતી. મારી મેલડી હતી. દુનિયા રે આ દુનિયા બધી મતલબની છે દુનિયા. અને હું તો કાયમ કહું છું, ગીતો ગાવી મોજ કરવી, આનો કોઈ ચોપડો નથી. તમને તમારો અનુભવ થાય ને એ માતા. ઇતિહાસ તો તમને ખબર ન હોય. ઘણા વર્ષોથી આપણે માતાજીના બધા ઇતિહાસો જાણવી છે, વાંચવી છે, સંભળાવી છે, સાંભળ્યા છે. પણ હું તો એમ કહું છું કે તમને તમારો અનુભવ થાય. અહીંથી રાતના 12 વાગ્યા હોય ને તમારે અમદાવાદ જવું હોય, રફ રસ્તો હોય ને વાહન કાંઈ મળતું ન હોય, પણ ઓશિતાનું ભલામણા સ્મરણ કરો ને ગમે માણસ આવીને તમને બેહાડીને પોગાડી દે ને એ માતા, એ ભગવાન. અમારા અનુભવની વાત કરું તો પન્નાળામાં પ્રોગ્રામ હતો ને બરોબર એમ કહેવાય છે કે નાના ટીમલા પગ્યા, રાતના 3:30 થયા હતા ને ગાડીમાં પેટ્રોલ થઈ રહ્યું. ગાડી ઊંધી પાડીને જોયું લોક ખોલી, ટીપવું પડે નહીં. હવે 2-3 જણા હારે કે હવે આ ગાડીને દોરીને તો જવાય ને, હમણાં ચાલુ થઈ જશે. બેઠા માવા બાવા ખાધા, પછી કીક મારી ચાલુ ન થાય. ભલામાણા કીધું બાપની દેવી ભલામાણા હું ધર્મ હારી ગયો હોય, મારા બાપ દાદા નો હાર્યા હોય બાપ. અને કદાચ સમજો જગતમાં અમે બધા મરી ગયા, પણ મઢમાં બેઠી તું ન મરી હોય. હે એ દેવી હવે હાલીને જવાય એવું નથી, મધરાત થઈ જાય છે. ખાલી એટલું કેવું છે કે પેટ્રોલ પંપે પોગાડ દે ને બસ, આ મારું કરમ.
અને ગાડીને કિક મારી ને ગાડી ચાલુ થઈ. હવે સાંભળજો, ગાડી ચાલુ તો થઈ બરોબર, ભલગામડા પેટ્રોલ પંપ પર ગાડી આવીને ફટ દઈને બંધ થઈ. આ બાપની દેવી કહેવાય તો શું કહેવાય બોલો તમે? એમ કે વગર પેટ્રોલ કે તને પેટ્રોલ પંપ બગડાઈ દઉં? હે, સાચા ભાવથી ભલામણા યાદ કરો, ખાલી અંતરમાં તમારા દુઃખ લાગી જાય ને અહીંયા સાંભળી જાય. અને હું તો કાયમ કહું છું કે તમને દીવાબત્તી, પૂજા પાઠ, માળાયું, જપતી, ઉપવાસ કાંઈ નહીં, પણ ખાલી માતાની આગળ જઈને એટલું કહો ને કે સુખમાં દુઃખમાં લાજ રાખજે, અને હાથ કરું તો એ મારી સાંભળી લેજે, એ સમરું તો સહાય કરજે, સમરું તો સહાય કરજે, તડકામાં છાયામાં લાજ રાખજે, વેળા રે કવેળા લાજ રાખજે. બોલ ચામુંડા માત. મને ચામુંડના સપના આવે રે, મઢે મન કોણ લઈ જાય? મને ચામુંડના સપના આવે રે, મઢે મન કોણ લઈ જાય? સોલંકી કુળની દેવી રે, મઢે મન કોણ લઈ જાય? હિરિયો રૂવે રે બેલી લાસુડી રૂવે રે, મેલડી વિનાનો મારો હીરિયો રૂએ.
તારો હામ હૈયાની પૂરી કરજે હામ હૈયાની પૂરી કરજે દેવજી રે દાતા ઊંચો છે ડુંગર તારો સાંભળ તું હાદય મારો ઊંચો છે ડુંગર તારો સાંભળ તું હાદય મારો
વાલા હું આવું જગમાલ વેળાના રાખમાં બંધાણી જગમાલ ભાવાના રાગમાં હું આવું જગમાલ વેળાના રાગમાં બંધાણી જગમાલ હરી આકાશ પાતાળ દૂધર અંબર નાદ સુરા નર પાઈન મે બરસાત ડુંગર સાથે સાયર પેણ સમે નવનાથ યને નવ તો હટનારી હાથ પ્રસારી તે મહરી રવરાય રવેચી જગ પ્રવેશી વકળ વેશી ઈશ્વરી રે મારી વકળ વેશી ઈશ્વરી રે મારી વકળ વેશી મારી ભાંગતી રાતના હુમાની દેવી તમે એમ કહો ભાઈ અર્જણભાઈ ને માતાજી આવે પણ ચારે આવે કુટુંબની અંદર એક માણસ વ્યો જાય એટલે આખું કુટુંબ ભાંગી પડે છે અને કુટુંબની અંદર એક માણસ હારો હોય તો આખું કુટુંબ તારી દેશે એમાં મારી ઝીણી ઝીણી નજરની જાણનારી દેવી તારા નામનો હાથ પડ્યો દખ પડે માતાજીના મઢ હામું જઈને ઉભા રે બાપ અમે તો નાના નાના એ અમારી દેવી છોકરા કેવાવી કાલ કોઈ અણજારા કુળની અંદર આવીને ઉભો રહી જાય કોઈ વાંધો આવે કોઈ વરતીઓ આવે અને કદાચ એમ કે બાપ અણજારામાં કોઈ દેવી બેઠી હોય તો એના પ્રમાણ દેખાડો આઈ દીકરા રુદન કરે બાપની દેવી નામ હામું જોઈ મારી દેવી જમન વિશે ના પણ આવડતા નથી તેથી મારી કંડિયાની કાળી નાગણી હોય બાપ ઊભી થઈ જાય મારા દીકરા જો હૈયાના હામથી જો તારા ભાવથી જો હૈયાથી કર હાંગલો તો ચિત્રાનો જો ઢીંગલો ન ધૂણાવું ને તો મને મેરડી ખોટ લાગી જાય બાપા પણ એક દી ખોટું નામ લઈ મારું એક દાણ હાથ કર મને અને બે ઘડી જોરે માયાવી ઉભી નો રહી જાવ તો મારું ભાણું ખાધેલું ખોટ લાગ્યું જાય કમાણી નથી પણ બડમાં જે વડવો બેઠો ને એની કમાણી બાપ એના હાડકા હોનાના કરી બતાવું નહીં તો મને સમજો આ જગ્યા માથે આ જગ્યા મને કડવા દોડે ને આ જગ્યા મને કાઠી લાગી જાય મારી ના કોઈ વણ તારાની અંદર એ આવડી આ જગ્યા મને વાલી લાગી જાવડી આ જગ્યા મને વાલી લાગી આજ માયા હુડા પડે સ્વધાર મરી દેવી કાકા
મંડી તો ખાંડિયા નાખ્યા વાળું મેં મટી જાવ પણ મારી આશ કરજો મારો આહી ગો કરશો નહીં કો બોલા બીજું બોલું તમારું ઘરે મારી જાવ બા લે મારી બોલ બોલ બાપો બાપો ભાઈ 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 કેવી માતાજી ભમરો બની એ વાડી ના ભમરા ભમરા રે વાડી બેડી ભમરા ભમરા રે ભમરા ઓ ભમરા ભમરા રે વાડી બેડી સડાઈ જાઓ મારી નાદા દાદાની દેવી જાઓ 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 ભમરા રે ભમરા ભમરા નાદા નાદા ઢોયો રે નાદા નાદા ઢોયો રે તોફાન મારીને ગોળો દોડી કનઈ વાડી ના ભમરા ઓ ભમરા હા ભમરા ભમરા રે વાડી બેડી કનઈ આવે મારો વાસુકી રે રાજા મારો ખેતલો બાળો રાજા વગાડે રે મોરલી વગાડે મારો હજરો વાદીડો આવ્યો મોરલી વગાડે નાગ છે અમે તો આશરો મોણિયા વાળી નો લીધો રે બોલું નાગ એક નાગ મારી નાગ ભાઈ મોણિયા વાળી જ્યાં સુધી મોણિયાના પાથરમાં છે મને ગઢિયા નાગ ને બાપ કોઈ આમ જો મારું રોડું ખાંડું નો થાય જે નાગ ને જગાડે અરે નાગ ને જગાડે હજરો વાજીડો રે નાગ ને જગાડે
રે ધૂળનો ઢગલો કરી માં પ્રગટી તું પંસા રે ધૂળનો ઢગલો કરીને પ્રગટી તું પંસા માથે બિરાજા આપ માવડી માથે બિરાજા આપ માવડી દેવી યુગમણે દ્વાર ચોટીલા વાળી દેવી યુગમણે દ્વાર ચોટીલા વાળી એક તારો આધાર અને સોલંકી ગળમાં માં ચામુંડા બેઠી હોય બે હાથ જોડી માથો નમાવી માને એટલું કેવું પડે તું છે શક્તિ તું છે માયા તું છે સર્જનહાર તું છે શક્તિ તું છે માયા તું છે સર્જનહાર ભોળામાં માએ ખૂબ ખેલવા ભોળામાં દેવી ખૂબ ખેલવા રમતા સગડા ભાઈ ચોટીલા વાળી રોતા સગડા ભાઈ ચોટીલા વાળી એક તારો આધાર એક તારો યાદ ધાર ચોટીલા વાળી કરી દે બેડો પાર ચંડી ચામુંડા ચોટીલા વાળી દેવી એક તારો આધાર ભાઈ એ આ મોજ આ ચામુંડા મેલડીની મોજ બાપ ભવસાગરમાં બેડલી મારી ઉતારો હામે પાર ભવસાગરમાં બેડલી મારી ઉતારો હામે પાર દેવી પ્રતાપે બાળ બોલું છું દેવી પ્રતાપે બાળ બોલું છું સોરુની લેજે સંભાળ ચોટીલા વાળી દેવ દયાળી માળી ચંડી ચામુંડા માળી એક તારો યાદ પછી ભલામણ જો આવે નહીં તો મારી સોલંકીના કળ ભાગલે આજ માતા જમવા બેઠી છે ને એને ખોટ પડે ભલામણ અને ચામુંડા કે ભલામણ એક વાર બાવડું ચાલુ અને કદાચ 100 વર્ષની ઝેડ લાગે ને જો બાવડું ચાલ્યા પછી મૂકું ને તો ભલામણ અમને પંચાળ દેવ નગર પાને ને આવો ચામુંડાનો માંડવો નાખ્યો હોય આ વસ્તુ અમથી નથી થતી હો વાહ દેવી વાહ બસ બસ મારી ખમાના માથે મારી ખોટ ન રવા દીધી કારણ કે આવડા છોકરા કદાચ એક સંસારની વાત તમે લઈ લો 5 દીકરા હોય એકાદો દારૂડિયો જુગારી હોય તો માને ગાળ દઈ દે પણ ખાવાનો સમય થાય ને તેથી માઈને ગોતવા જાય કે છોકરો મારો છે હે બાપ મારી સોલંકીના દીકરા કદાચ લુગડા અપરાધી ચોર કો કોઈ બધા ઘર હરકાર ન હોય પણ બાપની દેવી જ્યાં હોય ને એના માથે મીઠી નજર રાખજો અને ત્યારે કેવું પડે હે સોટીલો વાલો માને સોટીલો વાલો રે ચંડી ચામુંડ માને ચોટીલો વાલો મારા ખોળેથી ખોતી ને હાલ બાપ મારી દાદા ગાડાની ભક્તિ કરે ખમા ડુંગરો વાલો માને ડુંગરો વાલો ડુંગરો વાલો માને ડુંગરો વાલો રે ચંડી ચામુંડા માને ડુંગરો વાલો
તે વીર વત્સરાજની થાય બીજી યાર તે આ રણ માતાએ રે હે ગાયું માટે મરાણો વીરલો હિંદમાં જય જયકાર ગાયું માટે મરાણો વીરલો હિંદમાં જય જયકાર વાંસળા દાદાની યાર તે આ સોલંકી કુળમાં થાય ચોથી યાર તે મારા નરસિંહ ભગવાનની થાય ચોથી યાર તે ગીરતા લાળામાં થાય પ્રહલાદની પટરંગ વાદા સિંહ રૂપ ધરી જાય માતા મુંડની યાર તે જ્યારે અસલ રૂપ ધારણ કરે છેલ્લે પરરૂપ કરાળમ હદમ ભાળમ હદતા ભાળમ વિકરાળમ પરરૂપ કરાળમ હદમ ભાળમ હદતા ભાળમ વિકરાળમ દમડાક દમાળમ કોપ કપાળમ માજ બતાળમ પડતાળમ હરકેલ હાળમ જો ભજાળ ગોગડતાળમ તીર્તુંડા હા ગોગડતાળમ તીર્તુંડા હરકે દરખંડા અસુર ખંડા ભય ભયકુંડા ચામુંડા ભય ભયકુંડા ચામુંડા ભય ભયકુંડા ચામુંડા હરકે ધરખંડા સુર વિખંડા ચામુંડા માતની જય મેલડી માતની જય ગાંડા દાદાની જય નરસિંહ ભગવાનની જય વીર વછરાજ દાદાની જય નાથની દેવીઓની જય મને મેલડી રે જગતમાં એ વાલી લાગી છે મને મેલડી રે અને પીડાયું ના પર્વત દીધા પર્વત નાખ્યા માય તોડી જગતમાં વાલી લાગે છે મને મેલડી રે એ જગતમાં મીઠેરી મળી મને મેલડી રે એક દીવાની દિવેટે દીવાની દિવેટે ચામુંડા
કામુંડ કરતી મારું કામ દીવાની દિવેટે માતું કરતી મારું કામ રુદિયામાં રાખું બાહું ઝપું તારું ઝાપ રુદિયામાં રાખું માડી ઝપું તારા ઝાપ દુખડા હોય ભલે ડુંગરા રે જેવડા આવી મટાડે કરે કીડી કણ જેવા દુખડા દે જદીત ડાટી સુખનો છાંયડો કરતી મેલડી મારું માને રે બાપ છે હસુ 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 મારે પણ મારી જગતમાં તું માં જોગણી